વચનામૃત ગઢડા પ્રથમનું 17મું. સભા યાદ રાખજો. ભગત સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સંવત 1876 માક્ષર વદી પાંચમને દિવસે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં આથમણે બારણે ઓરડો છે તેમાં કથા વંચાવતા હતા અને ધોળો ખેસ પહેર્યો હતો તથા ધોળી ચાદર ઓઢી હતી તથા ધોળી પાઘ બાંધી હતી અને પીળા પુષ્પની માળા પહેરી હતી અને પીળા પુષ્પનો તોરો પાઘને વિશે ખોશ્યો હતો અને અતિ પ્રસન્ન થતા વિરાજમાન હતા. બોલો ભગત. સભા યાદ રહે કાંઈ? બોલો. વચનામૃત કાઢે નથી બોલવાનું. એમને બોલવાનું. કાઢ્યો નથી ને વચનામૃત? કાઢ્યો છે? એમ તો બધા કહી દે. એમને વિસ્મયભાઈ તમે બોલાવે જેટલું યાદ રહે. સંવત 1874 માક્ષરવદી પંચમીને દિવસે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે સર્વ શ્વેત વસ્ત્ર ધારણ શ્વેત ખેસ પહેર્યો હતો, ધોળી પાઘતી ને શ્વેત ખેસ પહેર્યો, શ્વેત ચાદર ઓઢી હતી અને પીળા પુષ્પના હાર પીળા પુષ્પનો તોર અને અતિ પ્રસન્ન થતા બિરાજમાન હતા. તે સમયને વિશે મુક્તાનંદ સ્વામી તથા ગોપાળાનંદ સ્વામી આદિ સાધુને તેડાવ્યા. જો ભગવાનની આગળ મોની તથા દેશ દેશના હરિભક્તની સભા ભરત બેઠી હતી એમ ન આવ્યું. શું આવ્યું? અતિ પ્રસન્ન થતા ભગવાન આથમણા બારણેની ઓરડીનો ઓરડો છે ને ત્યાં બિરાજમાન હતા. દાદા ખાચરના દરબાર જોયો ગઢડા ગયા તો આથમણા બારના ઓરડા કયા આવે? ઉગમના બારના ઓરડાની સામે જે ઓરડા છે વાસુદેવ નારાયણની બાજુમાં ડાબી બાજુ ઓરડા છે ને જે ઓલું બનાવી મંદિર બનાવ્યું ને એની સાઈડમાં જે વાસુદેવ નારાયણનો ઓરડો છે ને એની અડીને જે ઓરડો છે ને ઉગમણા બારની સામે આવે. આ સાઈડ વાળો. હા, એ આથમણા બારનો એન્ટ્રી લે તો લેફ્ટ હેન્ડ સાઈડ. હા, એ આથમણા બારનો ઓરડો કહેવાય. ત્યાં ભગવાન કથા વંચાવતા હતા અને ધોળો ખેસ પહેર્યો તો ધોળી ચાદર ઓઢી હતી, ધોળી પાઘ બાંધી. પછી મહારાજ અતિ પ્રસન્ન થતા બિરાજમાન હતા. તે સમયના વિશે મુક્તાનંદ સ્વામી તથા ગોપાળાનંદ સ્વામી આદિ સાધુને તેડાવ્યા અને શ્રીજી મહારાજ તે સર્વે પ્રત્યે બોલ્યા છે, આપણા સત્સંગમાં થોડોક કુસંગનો ભાગ રહ્યો જાય છે તે આજ કાઢવો છે. શું કીધું ભગવાને?
આપણા સત્સંગમાં થોડો કુસંગનો ભાગ રહે એ છે. કાઢવો છે સત્સંગમાં કુસંગ. આપણે એમ કે આપણે સત્સંગી છીએ, આપણે સત્સંગ કરી, પણ મહારાજ કે સત્સંગમાં કુસંગ છે, એ આજે કાઢવો છે. અને આ પ્રકરણ એવું ચલાવવું છે જે સર્વ પરમહંસ તથા સાંખ્યયોગી તથા કર્મયોગી સર્વે સત્સંગીમાં પ્રવર્તે. સર્વ પરમહંસ એટલે બધા સંતો આવી જાય. સાંખ્યયોગી એટલે બધા એટલે સાંખ્યયોગી ભાઈઓ. પાર્ષદો, સ્ત્રી ભક્તો જે સાંખ્યયોગી એ બધા આવી જાય. કર્મયોગી એટલે ગ્રહસ્થ આપણા જેવા. ભક્તો બધા આવી જાય. તે સર્વે સત્સંગીમાં પ્રવર્તે. તે સત્સંગમાં કુસંગ તે શું છે? સત્સંગમાં કુસંગ તે શું છે? તો જે હવે ભગવાન કહે છે સત્સંગમાં કુસંગ શું છે? શું છે? તો જે વાતના કરનારા હિંમત વિનાની વાત કરે છે તે સત્સંગમાં કુસંગ છે. વાત હિંમત વિનાની કરે. આપણે કે ભગવાનની શિક્ષાપત્રીમાં આમ કીધું આપણે આ કરવું છે, તો કે એ મારાથી ન થાય. એ શું કહેવાય? હિંમત વિનાની વાત કરે. એ સત્સંગમાં કુસંગ છે. તે કેવી રીતે વાત કરે છે? તો એમ કહે છે કે ભગવાનનું જે વચન તેને યથાર્થ કોણ પાડી શકે છે? આવી રીતે વાત કરે છે હિંમત વિનાની. મારે કે ભગવાનનું જે વચન છે એ કઈ બધું બધા ન પાડી શકે એમ એ હિંમત વિનાની વાત કરે છે. બીજાને સત્સંગમાંથી મોડા પડે એ ન પાડતો હોય, પણ બીજા પાડતા હોય ને એ પાછા પડી જાય. એટલે મહારાજ કીધું કે આ સત્સંગમાં કુસંગ છે, એ આજ કાઢવો છે. બધાને મહારાજે કીધું આ પ્રકરણ એવું ચલાવવું છે. પરમહંસ, સાંખ્યયોગી, કર્મયોગી બધાને માટે મહારાજ કે આ સત્સંગમાં કુસંગ છે. એ વાતના કરનારા હિંમત વિનાની વાત કરે છે, એ સત્સંગમાં કુસંગ છે. તે ભગવાનનું જે વચન તેને યથાર્થ કોણ પાડી શકે છે? અને વર્તમાન ધર્મ પણ યથાર્થ કોણ પાડી શકે છે? વર્તમાન ધર્મ આપણા 5 વર્તમાન કીધા ને, સાધુના, ગ્રહસ્થના, તો એ કે એ યથાર્થ એટલે પૂરેપૂરા કોણ પાડે છે? આવી હિંમત વિનાની વાત મહારાજ તે કરે છે, એ સત્સંગમાં કુસંગ છે. માટે જેટલું પડે તેટલું પાડીએ, અને ભગવાન તો અધમ ઉદાહરણ છે કે કલ્યાણ કરશે. હું કે જેટલું પડે એટલું પાડીએ, બધું આપણે ન પાડી શકીએ. ભગવાન અધમ ઉદાહરણ છે એટલે ભગવાન કલ્યાણ કરશે. તો ભગવાન ખુદ સ્વામિનારાયણ એમ કહે છે કે આને સત્સંગમાં કુસંગ કહેવાય. મોડી વાત ક્યારે કરવી નહીં કે આ મારાથી ન પડાય. બધું થોડું આપણે પાડીએ. પાડી શકે મનુષ્ય એટલું જ લખ્યું છે મારે. પણ આપણે કરવું ન હોય ને આપણે વિષયમાં આસક્તિ હોય એટલે આપણે ન પાડતા હોય. પણ પાડવાથી ભગવાન પ્રસન્ન થાય અને દિવસે દિવસે સત્સંગમાં આપણી વૃદ્ધિ થાય, ભગવાન રાજી થાય. ભગવાનને રાજી કરવા માટે આ બધા ધર્મ નિયમ પાળવાનો છે, કોઈને બતાવવા માટે નહીં. મહારાજ અંતર્યામી છે, બધું જાણે છે. આપણે એકલા હોય તો ભલે, બધાની સાથે હોય તો ભલે, એમ જ રહેવાનું, એમ જ પાડવાનું. કોઈ હોય ત્યારે પાડવી, ન હોય ત્યારે ન પાડે. તો દંભ કહેવાય. શું કહેવાય? દંભ કહેવાય. બતાવવા માટે પાડે. એટલે મહારાજ કે એમ માને કે જેટલું પડે એટલું પાડીએ. ભગવાન તો અધમ ઉદાહરણ છે, તે કલ્યાણ કરશે. અને વળી એમ વાત કહે છે ભગવાનનું સ્વરૂપ જે હૃદયમાં ધારવું તે કે આપનું ધાર્યું ધરાતું નથી. એ તો ભગવાન જ્યારે દયા કરીને ધરાવે છે તેને ધરાય છે. એવી રીતની મોડી વાત કરીને ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ ઇત્યાદિ જે ભગવાનની પ્રસન્નતાના સાધન તેમાંથી બીજાને મોડા પાડે છે. જો મહારાજે શું કીધું કે ભગવાનનું સ્વરૂપ હૃદયમાં ધારવું કે આપણું ધાર્યું ધરાતું નથી. તો ભગવાન દયાએ કરીને જેને ધરાવે એને ધરાય છે. એવી રીતની મોડી વાત કરે. અને ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિમાંથી એ ભગવાનને પ્રસન્ન કરવાના સાધન છે. ધર્મનું પાલન કરવું, ભગવાનની ભક્તિ કરવી, વૈરાગ્ય, જ્ઞાન ભગવાનને રાજી કરવાના સાધન છે. તો એમાંથી બીજાને મોડા પડે આવી વાત કરે ને હિંમત વિનાની. બીજો પાડતો હોય તો ઢીલો પડી જાય કે આવે ભગવાન અધમ ઉદાહરણ છે, આવા મહારાજ મળ્યા, કાંઈ કરવાની જરૂર નથી. મહારાજ કે સત્સંગમાં કુશળ છે. માટે હવે આજ દિનથી આપણા સત્સંગમાં કોઈ પણ એવી હિંમત રહિત વાત કરશો નહીં. સદા હિંમત સહિત જ વાત કરજો. અને જે એવી હિંમત રહિત વાત કરે તેને તો નપુસક જાણવો.
કેવો કીધું ભગવાને? હિંમત રહી એટલે હિંમત વિનાની વાત કરીને નપુસક જાણવું. અને એવી હિંમત વિનાની વાત જે દિવસ થઈ જાય તો તે દિવસ ઉપવાસ કરવો. કેટલા ઉપવાસ કરવા? 11 કરવી, નોમ કરવી, મોડી વાત કરવી, તો એ મારે કે ઉપવાસ કરવો. ભગવાન કે જે દિવસ આવી હિંમત વિનાની વાત થઈ જાય ને તે દિવસ ઉપવાસ કરવો અને હિંમત વિનાની વાત કરવી નહીં. એવી રીતે ભગવાને આને સત્સંગમાં કુસંગ કીધો. એ વાત ના કરનારા હરિભગત હોય તો મોડી વાત કરે. એ બધું આપણે ન પાડી શકીએ. આ સમય પ્રમાણે રહેવું પડે. કળિયુગ છે, બધું થોડું આપણે પાડીએ કે તો મારે કળિયુગના જ ધર્મ લખ્યા છે અને મનુષ્યના ધર્મ લખ્યા. પશુ પક્ષીને કંઈ પાળવાનું આવતું નથી, એને કોઈ કર્મ લાગતું નથી. કર્મ મનુષ્ય દેહને લાગે છે. એટલે ભગવાને આપણને આવી રીતે આજ્ઞા કરી. દાદા ખાચરના દરબારમાં અતિ પ્રસન્ન થતા બિરાજમાન હતા. ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામીને તેડાવ્યા અને ભગવાને આ વાત કરી કે આ સત્સંગમાં કુસંગ કાઢવો છે. અને ભગવાને આજ્ઞા કરી કે હવે હિંમત વિનાની વાત કરતા ક્યારેય કરવી નહીં, સદાય હિંમત સહિત જ વાત કરવી. ઇતિ વચનામૃતમ ગઢડા પ્રથમનું 17મું થયું. સદાનંદ સ્વામી મહારાજ જની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્મમાત્મજમ શ્રી વાસુદેવ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સદાનંદ સ્વામી મહારાજની જય. 2 મિનિટ મહારાજની મૂર્તિ સંભાળને ધૂન બોલવી. સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામી